હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ફરાળી સુરણ બટાકાનું શાક, જે તમે વ્રત ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો અને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે। તો એ માટેની સામગ્રી જોઈ લઈએ। સુરણ બટાકાનું શાક બનાવવા માટે મેં અહીં લીધા છે 100 ગ્રામ જેટલા બટાકા અને 200 ગ્રામ જેટલું સુરણ। આ બંનેને મેં સારી રીતે કાપીને એકસાથે જ કુકરમાં 2 કપ જેટલું પાણી અને ચપટી જેટલું મીઠું નાખીને એક સીટી ફાસ્ટ ફ્લેમ પર અને એક સીટી સ્લો ફ્લેમ પર લગાવી દીધી છે। એ પછી મેં કુકરને એની જાતે ઠંડુ થવા દીધું છે। આમે 1/4 કપ જેટલા સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કરીને આની છાલ કાઢીને મિક્સીમાં અધકચરા પીસી લીધા છે। 3 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લીધું છે। 1 ચમચી જેટલું જીરું, સફેદ તલ 1 મોટી ચમચી જેટલા, 3 નંગ લીલા મરચાંને મેં આ રીતે ઝીણા સમારી લીધા છે। સિંધવ મીઠું લીધું છે 1 ચમચી કે પછી સ્વાદ મુજબ। અડધા નંગ લીંબુનો રસ લીધો છે મેં। દાડમના દાણા 1 મોટી ચમચી જેટલા। લીલા ધાણા ગાર્નિશ માટે, જો તમે લીલા ધાણા ના ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો। ખાંડ 2 ચમચી જેટલી અને તેલ લીધું છે મેં 4 મોટી ચમચી જેટલું। તો સૌથી પહેલાં પેનમાં આપણે તેલ નાખી દઈશું। આ શાકમાં તેલ થોડુંક વધારે યુઝ થાય છે। જેવું તેલ ગરમ થઈ જાય એમાં આપણે જીરું નાખશું અને આ જીરુંને હવે આપણે હલાવતા રહીને મીડિયમ ફ્લેમ પર સારી રીતે સાંતળી લેવાનું છે। જીરું સતરાઈ જાય પછી એમાં લીલું મરચું નાખશું, સફેદ તલ, સિંગદાણાનો અધકચરો પાવડર કર્યો હતો એ નાખશું, સૂકા નારિયેળનું છીણ નાખશું અને બધું સારી રીતે મિક્સ કરીને 30 સેકન્ડ માટે આપણે સાંતળી લેવાનું છે। સતત હલાવતા રહેવાનું છે જેથી બળી ના જાય। તો અડધી મિનિટ પછી આપણે આમાં બાફેલા સુરણ અને બટાકા નાખી દઈશું। બધું સારી રીતે મિક્સ કરી લેશું। આ સબ્જી ડ્રાય જ હોય છે, પણ જો તમે ચાહો તો એમાં 1/4 કપ જેટલું પાણી નાખીને પણ એને કૂક કરી શકો છો આ સ્ટેજ પર। હવે એમાં મીઠું નાખશું, ખાંડ નાખવાની છે, લીંબુનો રસ નાખશું અને હવે ઢાંકણું ઢાંકીને પૂરી 5 મિનિટ માટે આને કૂક કરશું સ્લો ફ્લેમ પર। વચ્ચે ઢાંકણું ખોલીને એક વખત મિક્સ કરી લેવાનું છે। પાંચ મિનિટ પછી એને સારી રીતે એક વખત મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં લીલા ધાણા અને દાડમના દાણા નાખશું। તો આપણું સુરણ બટાકાનું શાક રેડી છે અને આપણે સર્વ કરી લેશું। મેં આને સર્વ કરી લીધું છે અને સૂકા નારિયેળનું છીણ, લીલા ધાણા અને દાડમના દાણાથી ગાર્નિશ કરી લેશું। તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। તમે આને રાજગરાની પૂરી કે ભાખરીની સાથે ખાઈ શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।